નમસ્કાર. SYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 8 સામાજિક માનવશાસ્ત્ર. તો એમાં આપણે યુનિટ 4 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને તે છે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો દરજ્જો. તો જે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો દરજ્જો છે તેનો અર્થ આપણે લોકોએ જોયો તો. ત્યારબાદ આદિવાસી સ્ત્રીઓ સમાજમાં જે સ્ત્રીઓના દરજ્જા અંગે જે સમાજશાસ્ત્રીઓ જે સામાજિક માનવશાસ્ત્રીઓના અભ્યાસો છે તેના તારણો જોયા હતા અને તેનો સામાજિક દરજ્જો આપણે જોયો તો. અને ત્યારબાદ આપણે લોકોએ તેનો આર્થિક દરજ્જો છે તે સમજ્યો હતો. તો હવે આજના વિડીયોમાં આપણે તેનો એટલે કે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો જે ધાર્મિક દરજ્જો છે તે કેવો જોવા મળે છે તેના વિશેની ચર્ચા કરીશું, તેની સમજૂતી મેળવીશું. તો આજનો આપણો ટોપિક છે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો. આદિવાસી સમાજ છે તેમાં ધાર્મિક વિધિ વિધાનમાં સ્ત્રીનું સહભાગીપણું અને સ્ત્રીઓ પરના ધાર્મિક નિષેધો દ્વારા સ્ત્રીના ધાર્મિક દરજ્જા છે તેનો ખ્યાલ મેળવી શકાય છે. માતૃવંશી જે આદિવાસી સમુદાયો છે તેમાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો પિતૃવંશી જે આદિવાસી સમુદાયો છે તેમાં જેવો જોવા મળે છે તેની તુલનામાં ઊંચો છે. એટલે આપણે એમ કહી શકીએ કે માતૃવંશી જે આદિવાસી સમાજ છે તેમાં સ્ત્રીઓનો જે ધાર્મિક દરજ્જો છે તે કેવો છે તો કે ઊંચો છે. માતૃવંશી ખાસી આદિવાસી કુટુંબમાં સૌથી નાની પુત્રી કુટુંબમાં ધાર્મિક વડા તરીકેનું સ્થાન ધરાવે છે. જે આપણે લોકોએ અગાઉ કરી લીધું હતું, ગારો, ખાસી અને નાયર, એ ત્રણ જે આદિવાસી સમુદાયો છે તે માતૃવંશી છે. અને તેમાં તમને ખ્યાલ જ હશે કે તેમાં જે પુત્રીઓ એટલે કે સંતાનમાં દીકરીઓ છે તેને મિલકતની વારસદાર તરીકે નીમવામાં આવે છે. ધાર્મિક વડા તરીકે તે તેની માતાની જે અંતિમ વિધિ છે તે પણ કરે છે, એટલે કે અંતિમ ક્રિયા છે તે પણ કરે છે. અને મૃત માતાના અસ્થિ કુટુંબની સમાન કબરમાં દફનાવે છે. જ્યાં સુધી તે કુટુંબના ધાર્મિક વડા તરીકે ફરજો બજાવે ત્યાં સુધી જ તે ઘર અને મિલકતના વ્યવસ્થાપક તરીકે સ્થાન ધરાવે છે. પરંતુ જો તે ધર્માંતર કરે, અગર કોઈ નિષેધાત્મક કૃત્ય કરે તો તેને સ્થાન ભ્રષ્ટ કરવામાં આવે છે. આવા સંજોગોમાં અન્ય બહેનોમાંથી સૌથી નાની બહેન હોય તેને કુટુંબના વડા તરીકે એટલે કે ધાર્મિક વડા તરીકેનું સ્થાન આપવામાં આવે છે. આના ઉપરથી જણાશે કે આદિવાસી સમુદાયમાં સ્ત્રીઓનો જે માતૃવંશી કુટુંબ વ્યવસ્થા છે તેમાં ધાર્મિક દરજ્જો ઊંચો જોવા મળે છે. ખાસી આદિવાસી સમુદાયમાં દેવને બદલે દેવીઓ વધુ પ્રચલિત છે. ધાર્મિક કાર્ય સ્ત્રી દ્વારા કરવામાં આવે છે. તેઓમાં પ્રચલિત પૂર્વજ પૂજામાં સ્ત્રી પૂર્વજોની પૂજા થાય છે. તેઓમાં દેવીઓની પૂજા થાય છે. તેઓની માન્યતા એવી છે કે દેવીઓ તેમનું રક્ષણ કરે છે, દેવીઓ તેમને રોગ મુક્ત કરે છે. આ રીતના આના ઉપરથી પણ આપણે કહી શકીએ કે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો ઊંચો છે. ધાર્મિક વિધિ વિધાનોમાં તેમજ ધાર્મિક ઉત્સવોમાં સ્ત્રી છે તે પુરોહિતનું વિશેષ મહત્વ છે. સ્ત્રી પુરોહિતો છે તેનું વિશેષ મહત્વ જોવા મળે છે. ધાર્મિક ક્ષેત્રમાં સ્ત્રીનું મહત્વ હોવા છતાં વિધિ વિધાન વખતે સ્ત્રી પુરોહિતને પુરુષ સગાની મદદ મળે છે અને વાસ્તવિક પુરોહિત પદું પુરુષ ભોગવતો હોય છે. આમ માતૃવંશી આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો પુરુષો કરતાં ઊંચો છે. જો આપણે આગળ જોયું કે તેનો આર્થિક દરજ્જો થોડોક નીચો છે, પણ એનો જે ધાર્મિક દરજ્જો છે તે પુરુષોની સમકક્ષ પુરુષોની તુલનાએ જોવા જઈએ તો ઊંચો જોવા મળે છે. પિતૃવંશી આદિવાસી સમાજમાં માતૃવંશી આદિવાસી સમાજની તુલનામાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો નીચો છે. પિતૃવંશી આદિવાસી સમુદાયોમાં સ્ત્રીઓ ઉપર કેટલાક ધાર્મિક નિષેધો જોવા મળે છે જે સ્ત્રીના નીચા ધાર્મિક દરજ્જાને સૂચિત કરે છે. સ્ત્રીને અશુદ્ધ માનવામાં આવી છે. સ્ત્રી છે તે પુરોહિત પદ ધારણ કરી શકતી નથી. પણ ક્યાં તો કે પુરુષ પ્રધાન જે આદિવાસી કુટુંબો છે, સમુદાયો છે તેમાં. ખારિયા આદિવાસીઓમાં સ્ત્રી હળને સ્પર્શ કરી શકતી નથી. ઓરોન આદિવાસીઓમાં સ્ત્રી માટે હળને સ્પર્શ કરવા પર નિષેધ છે. ટોડા આદિવાસીઓમાં સ્ત્રીને ડેરીમાં પ્રવેશ કરવા પર નિષેધ છે. કેટલીક આદિજાતિમાં પૂર્વજ પૂજામાં સ્ત્રી ભાગ લઈ શકતી નથી. કોટા અને ટોડા આદિવાસીઓમાં સ્ત્રીઓને મંદિરમાં પ્રવેશ કરવા પર નિષેધ છે. સંથાલ આદિવાસીઓમાં સ્ત્રીઓ સામુદાયિક પૂજામાં હાજરી આપી શકતી નથી. આ બધા ધાર્મિક નિષેધો અને માન્યતાઓ પુરુષની તુલનામાં સ્ત્રીના નીચા ધાર્મિક દરજ્જાનો નિર્દેશ કરે છે. પણ એ ક્યાં તો કે પુરુષ પ્રધાન
પુરુષ પિતૃવંશી જે આદિવાસી સમુદાયો છે તેમાં. બાકી માતૃવંશી આદિવાસી સમુદાયો છે તેમાં સ્ત્રીઓનો દરજ્જો, ધાર્મિક દરજ્જો ઊંચો છે. આમ આદિવાસી સમાજમાં માતૃવંશી અને પિતૃવંશી સમાજમાં સ્ત્રીના ધાર્મિક દરજ્જામાં ભિન્નતા છે. માતૃવંશી આદિવાસીઓમાં પુરુષો કરતાં સ્ત્રીઓનો ધાર્મિક દરજ્જો ઊંચો છે, જ્યારે પિતૃવંશી આદિવાસીઓમાં પુરુષો કરતાં સ્ત્રીઓનો દરજ્જો નીચો જોવા મળે છે. તો આ રીતના તેનો ધાર્મિક દરજ્જો આપણે લોકોએ જોયો. હવે જે મુદ્દો આવે છે તે છે આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો રાજકીય દરજ્જો. જો આમાં સજકીય દરજ્જો લખાણો છે પણ ત્યાં રાજકીય દરજ્જો છે તે તમારે સમજવો. તો આદિવાસી સમાજમાં સ્ત્રીઓના રાજકીય દરજ્જા સત્તાના રાજકીય ક્ષેત્રમાં સહભાગી બનવામાં સ્ત્રીઓ દ્વારા ભોગવવામાં આવતી સમાનતા અને સ્વતંત્રતા તેમજ સ્ત્રીઓની આ ભૂમિકાને સમાજમાં અપાતા મહત્વને સૂચિત કરે છે. મતદાન અને ઉમેદવારીની બાબતમાં સ્ત્રીઓનું રાજકીય સહભાગીપણું સ્ત્રીના રાજકીય દરજ્જાને સૂચિત કરે છે. પિતૃવંશી અને માતૃવંશી જે આદિવાસી સમાજો છે તેમાં વિભિન્ન ક્ષેત્રોમાં સ્ત્રીના દરજ્જાની બાબતમાં તફાવત જોવા મળે છે, પરંતુ રાજકીય દરજ્જાની બાબતમાં આવા તફાવતો જોવા મળતા નથી. દુબે નામના વિદ્વાન કહે છે કે માતૃવંશી આદિવાસી સમુદાયોમાં રાજકીય સત્તા સામાન્ય રીતના પુરુષો ધરાવે છે. ખાસી માતૃવંશી આદિજાતિમાં એવી કહેવત છે કે યુદ્ધ અને રાજકારણ પુરુષો માટે છે, જ્યારે મિલકત અને બાળકો સ્ત્રીઓ માટે છે. સ્ત્રીઓ પ્રત્યેનું આવું વલણ કે કાર્યક્ષેત્ર અંગેનો ભેદભાવ પુરુષ કરતાં સ્ત્રીના નીચા રાજકીય દરજ્જાને સૂચિત કરે છે. એટલે ધાર્મિક દરજ્જો ઊંચો છે પણ રાજકીય દરજ્જો કેવો છે? પુરુષો કરતાં નીચો. ખાસી આદિજાતિમાં શાસકો, મુખિયા અને સત્તાનું નિયમન કરતા વડીલો એ બધા પુરુષો છે. ખાસી આદિવાસી સમાજમાં સ્ત્રીનું વર્ચસ્વ હોવા છતાં પુરુષને શક્તિશાળી ગણવામાં આવે છે. પુરુષ શક્તિશાળી હોવાથી પુરુષની જવાબદારી રક્ષણ કરવાની છે તેમ માનવામાં આવે છે. ખાસી સ્ત્રીઓને જાહેર જીવનમાં ભાગ લેવા દેવામાં આવતી નથી. જો કોઈ સ્ત્રી જાહેર જીવનમાં પોતાનો અવાજ રજૂ કરે તો તેવી સ્ત્રીનો વિરોધ અને ટીકા થાય છે. રાજકીય ક્ષેત્ર માટે પુરુષોને જ યોગ્ય ગણવામાં આવે છે. આ માતૃવંશી આદિવાસી સમાજમાં સ્ત્રીનો સામાજિક દરજ્જો પુરુષો કરતાં ઊંચો હોવા છતાં રાજકીય દરજ્જો પુરુષો કરતાં નીચો છે. પિતૃવંશી આદિવાસી સમાજોમાં બિન આદિવાસી સમાજોની જેમ સ્ત્રીઓનો રાજકીય દરજ્જો પુરુષો કરતાં નીચો છે. ભારતના બંધારણ અને કાનૂન દ્વારા સ્ત્રી પુરુષ સમાનતા સ્થાપવામાં આવી છે. સ્ત્રી પુરુષના રાજકીય દરજ્જા સૈદ્ધાંતિક રીતના સમાન છે, પરંતુ વ્યવહારમાં તેમાં અસમાનતા પ્રવર્તતી જોવા મળે છે. સ્ત્રી પુરુષના રાજકીય દરજ્જામાં સમાનતા સિદ્ધ કરવા માટે 1951માં લોક પ્રતિનિધિત્વ ધારાથી સ્ત્રીઓ અને પુરુષોને સમાન રીતના ગ્રામ પંચાયતથી માંડીને સંસદ સુધી તમામ ક્ષેત્રોની ચૂંટણીઓમાં પુખ્ત વયે મતાધિકાર આપવામાં આવ્યો છે. તેમજ ચૂંટણીઓમાં લોકપ્રતિનિધિ તરીકે ચૂંટાઈ આવવાનો અને હોદ્દો ધારણ કરવાનો પણ અધિકાર મળ્યો છે. આથી બિન આદિવાસી સ્ત્રીઓની જેમ આદિવાસી સ્ત્રીઓ મતદાનનો અધિકાર ભોગવવા લાગી, પરંતુ આવી સ્ત્રીઓનું પ્રમાણ પુરુષો કરતાં કેવું છે તો કે ઓછું છે. એ જ રીતના કેટલીક આદિવાસી સ્ત્રીઓ પણ ચૂંટણીમાં ઉમેદવારી કરવા લાગી, પરંતુ આવી સ્ત્રીઓનું પ્રમાણ પણ પુરુષોની તુલનામાં નગણ્ય રહેવા પામ્યું છે. એ જ રીતના રાજકીય હોદ્દામાં પણ આદિવાસી પુરુષો કરતાં જે સ્ત્રીઓનું પ્રતિનિધિત્વ છે તે નગણ્ય રહેવા પામ્યું. આમ સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી લગભગ 40 વર્ષ સુધી બિન આદિવાસી સમાજની જેમ આદિવાસી સમાજમાં પણ સ્ત્રીઓનો રાજકીય દરજ્જો પુરુષોની તુલનામાં નીચો રહેવા પામ્યો છે. તેમજ બિન આદિવાસી સમાજની તુલનામાં આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો રાજકીય દરજ્જો નીચો રહેવા પામ્યો જોવા મળે છે. સ્ત્રીઓને મતદાન અને ચૂંટાઈ આવવામાં મળેલા પુરુષ સમકક્ષ અધિકારોનો ભોગવટો બહુ ઓછી સ્ત્રીઓ દ્વારા થયો છે. સત્તાના સૂત્રો એકંદરે પુરુષોના હાથમાં રહેવા પામ્યા છે. આમ છતાં સ્ત્રીઓના રાજકીય સહભાગીપણામાં અને તે દ્વારા સ્ત્રીના રાજકીય દરજ્જામાં સુધારો થયો છે, પરંતુ પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓનું રાજકીય સહભાગીપણું હતોત્સાહિત
રહેવા પામ્યું છે, એટલે કે અનિચ્છનીય ગણાય તેવું રહેવા પામ્યું છે. સ્ત્રીઓના રાજકીય દરજ્જામાં સુધારો કરવા માટે 1972નો 73મો અને 74મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો. આ સુધારો અમલમાં મૂકવા માટે પંચાયત ધારામાં સુધારો કરવામાં આવ્યો. આ બંધારણીય સુધારા અને કાયદાની જોગવાઈ મુજબ પંચાયતી રાજના માળખામાં એટલે કે ત્રણેય સ્તરોએ તેમજ નગર પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં સ્ત્રીઓ માટે બેઠકો અને હોદ્દાઓમાં અનામત પ્રથા દાખલ કરવામાં આવી. આ અનામત પ્રથા અનુસાર સ્ત્રીઓ માટે બેઠકો અને હોદ્દાઓમાં 1/3 અનામતની જોગવાઈ કરવામાં આવી. આવી અનામત પ્રથા બિન આદિવાસીઓ તેમજ આદિવાસી સ્ત્રીઓને પણ લાભ પૂરા પાડે છે. આ જોગવાઈથી આદિવાસી સ્ત્રીઓની રાજકીય ભાગીદારીમાં નોંધપાત્ર વધારો થવા પામ્યો છે. આ ઘટના સ્ત્રીઓનો દરજ્જો ઊંચો લઈ જવામાં તેમજ સ્ત્રીઓનું સશક્તિકરણ કરવામાં ફાળો આપી શકે છે. આ અનામત પ્રથાથી પંચાયતી રાજની સંસ્થાઓમાં તેમજ શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં આદિવાસી સ્ત્રીઓનું રાજકીય પ્રતિનિધિત્વ વધવા પામ્યું છે. આ ઘટના આદિવાસી સ્ત્રીઓનો રાજકીય દરજ્જો ઊંચો લઈ જવામાં ફાળો આપી રહી છે. આદિવાસી સમાજમાં સ્ત્રીઓ આપબળે સત્તામાં ભાગીદાર બને તેવા સંજોગોનું પર્યાપ્ત નિર્માણ હજુ સુધી થયું નથી. આદિવાસી સમાજમાં પુરુષોનું વર્ચસ્વ, સ્ત્રીઓમાં રાજકીય ઉદાસીનતા અને ઓછી રાજકીય જાગૃતિ, સ્ત્રીઓમાં સત્તા પ્રાપ્તિની ઓછી મહત્વાકાંક્ષા, વ્યાપક નિરક્ષરતા અને ગરીબી, આ બધા પરિબળો સ્ત્રીઓનો રાજકીય દરજ્જો પુરુષોના રાજકીય દરજ્જાના સમકક્ષ બને તેમાં અવરોધક બને છે. પરંતુ આ બધા અવરોધો ધીમે ધીમે હળવા બનતા જશે અને આદિવાસી સ્ત્રીઓનો રાજકીય દરજ્જો સુધરવા પામશે અને આદિવાસી સમાજમાં પણ એક નવી નારી શક્તિનું નિર્માણ થવા પામશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. તેમજ આદિવાસી સ્ત્રીઓ પણ પોતાની આગવી રાજકીય ઓળખ ઊભી કરવા શક્તિમાન બની છે તેમ આપણે લોકો કહી શકીએ. તો આજના આ વિડીયોમાં આપણે લોકોએ તેનો ધાર્મિક દરજ્જો જોયો જે પુરુષો કરતાં ઊંચો છે અને તેનો રાજકીય દરજ્જો જોયો જે પુરુષો કરતાં નીચો છે. તો આપણે તેના 4 દરજ્જાઓની સમજૂતી મેળવી. તેનો સામાજિક દરજ્જો, ત્યારબાદ આપણે જોયો તેનો આર્થિક દરજ્જો, ત્યાર પછી જોયો આપણે તેનો ધાર્મિક દરજ્જો અને તેનો રાજકીય દરજ્જો. તો હવે પછીના વિડીયોમાં આપણે લોકો આદિવાસી સમાજમાં સ્ત્રીઓનો આરોગ્ય વિષયક દરજ્જો અને જે શૈક્ષણિક દરજ્જો છે તેની સમજૂતી સાથે મળીશું. તો આ 4 દરજ્જાઓ જે મેં તમને લોકોને સમજાવી દીધા એ તમે લોકો લખીને તૈયાર કરી લેજો. તો હવે પછીના વિડીયોમાં આપણે તેના શૈક્ષણિક દરજ્જા સાથે મળીશું. થેન્ક યુ.